મારા સોગીતના દાદા મારા ઢોરાવાળા દાદા ફરિયાદના દાદા ને નહીં મિલ્યા દાદાએ હુકમ કર્યો મારા સોગીતના રખાઈએ કે બેટા જગ જાહેરમાં આજે હજારો વર્ષથી મારી તપસ્યા છે મારા રખાની પણ આ જગતને ખબર કેમ પડશે ગામના સીમાડે ગામના પાદરે મારી નાચ પિતા જબુકતા મને બુદ્ધિ તણકો આપે છે ઈ મન રખાને દોયલું પિતા જબુકતા રખાને બુદ્ધિ તણકો આપે શું લેવા દિવસો બાપ હું ધણીનો ધણી છું આ જગત હવના ધર્મને માને છે પોતપોતાના ધર્મને માને પાઠ આપે છે હું તો હવનો જ નહીં છું પણ એ જગતને અમારી રખાની ઓળખાણ કોઈ જગત અમારી ઓળખાણ નહીં જેની ધરતીમાં જે જગ્યાની માલમાં ગામડું બને ગામ રસાય એ ગામના પાદરની માલમાં હું દેવ દાડમાં તરીકે પૂજાવ હું રખા તરીકે પૂજાવ મારી નાચ મને રખોબો કરતા મને રખા બાપજી બનાવ્યો આટિયાળે બાગડી હાથમાં લાકડી રહી હું રખોબો કરું છું બાપ મારા અનેક રૂપ છે પણ મને રખાને ન ઓળખી શકો પણ બેટા તને મારા અંતરનો ભાવ થયો ને આ મારી સોગીતની ધરતી માયા હાસી વાર્તા દીદી કોઈ મારો સંગાતી નો બન્યું મારી નાચ નો બન્યું દીદી આ મિલી સ્ટુડિયો દિલીપ ભગવાન નાની ઉંમર હતી એક નાનો એવો કેમેરો લીધેલો કે હાલે ભાઈ આપણે સોગીત જઈએ દાદાના દર્શન કરીએ દાદાનો હુકમ દીદી દાદાનો હુકમ લેવા સોગીત ગયા દાદાએ હુકમ કર્યો કે જા ભાઈ જગતમાં કઈ મારા રખાના ગાવડા નથી મારા ગુરલા નથી કઈ મને રખાને મારો અમર વાપરો પણ જાંગીરી હુકમ રાવડી રજા મારા રખાની છે એટલું યાદ રાખજે હું તો ગામડે સોગીતનો રખો જીતનો જે ગામની બાજમાં જાહી ગામની સાપે મને રખાને ઓળખે હો કોઈ આપની કરી છે નહીં કોઈ બળની કરી છે નહીં બે ડગલા પાછો આઈ હુકમ દાદાની રજા લઈ અને ધીરે ધીરે ગામડે હું દાદાના દર્શન કરવા નીકળ્યો ભાઈઓના પાદરમાં ગયો જે ગામની માલપા જાતા તળાજાના પાદરમાં ગયો લીલુડી ધરતીના ધણીબાપ રખાના સાનિધ્યમાં ગયો કે ભાઈ હાલને મર પાલી રખા મર બાપ રખા કે ભાઈ હાથની વેળા પડી જાય આજ પડ્યા પહેલા આપણે ભીલવાડા પાલિતાના દાદાના દર્શન કરી આવીએ અમે કાકા ભત્રીજો છીએ જેથી અમારી ઓળખાણ કોઈ નહોતી મિત્રો પાલિતાણાની જગ્યામાં આવ્યા ડુંગરે
भाई कि भाई आपने आई कोने ओळखी छी कि हमें धारवाला दादा कोई ने पूछ्યું कि भाई पालिताना दादा क्या छे कि भाई हमें जे मंदिर बताए छे धार माथे ई धारवाला दादा आ भीलवाड़ा दादा नु मंदिर न्या छे बने भाई क्या एक हमारा संदाजी बेन हाथ आई जट दादा ला दर्शन करी दिवस याद मापेला आज या मत दर्शन करी नवया जावी काल जोड दादा ना दर्शन करी लेवी અને દર્શન કરીને આપણે જલ્દી ઘર ભેળા થઈ જઈએ હમણે સંજા આરતી ઠમે થઈ જશે દિયા થઈ જશે પણ મિત્રો જોજો મારા ધારવાળા દાદાનો ફરસો કેવો છે કે દાદાના શરણોમાં આવ્યા છે બાપ દિલીપ દીકરા બેટા દાદાને થોડું શૂટિંગ લઈ લે ને બાપ ફોટા પાડી લે फोटा पड़े दर्शन करना तो लाट वही जाए मरीना केम करी दादा नो दर्शन केम करवा एक भाई હતા ને કીધું ભાઈ જાવ ને દાદા ના આવડાનું તાળું ખોલવું છે સાવી કોણ થાય છે કે હમે सड़क ना पादर जे घर छे यहाँ सावी छे एक भाई ने दौड़ता मुक्या सावी लेने गया सावी लेने आया ताला नी सावी ताळू खोलવું પડે પણ જોજો કરણી સકી કોડિયા બની તાળુ ખોલવા પડ્યા સાવી થી તાળુ ખુલે નહીં घणी मेहनत करी बे जना बीजा आया कीधु भाई सावी कई छे बीजी से कि भाई तो बीजी ली आई थी एक पड़ी से बीजी सावी लाया पर ताळो खुल्लू नहीं हो बाप घणी मेहनत करी दादा नु ताळू खुलતું નથી ત્યારે અમારા લાલજી ભગત મારા બેઠકના માણસ મારા વડોદરિયા કોણ પાસા વજાની વસ્તી એને બોલાવ્યા આવ્યા કે કેમ ભાઈ તાળું ના ખુલે કે નો ખુલ્યું મીડા ખોલવા એને વાયક મોકલો કે ભાઈ તાળું ખુલતું નથી દાદાનું 5 જણા બીજા આવ્યા 7-8-10 જણા ભેગા થયા ધાર મારવા કે જાઓ પાલિતાણા માં બીજી સાવી બનાવી આવો બે જણાને હેઠા ઉતાર્યા સાવીનો નમૂનો લઈ ગામમાં મોકલ્યા પાલિતાણાના બજારમાં જઈ નવી બે સાવી લઈ આવ્યા સંજય આરતીના કારણે રાતના 8 વાગ્યા પાછા આવ્યા તાળું ખોલવા લાગ્યા રાતના 10 વાગ્યા પણ તાળું ખુલે નહીં મારા તો દાદાનું તાળું છે એટલે તો લોયરને કેવું પડ્યું કે લાખા આ સાયુ તો મારા ગુરુજીની પાસે છે મારા ગુરુજી આવે તો તાળા ખુલે કે કાળ કે 12 વર્ષે મારા ગુરુ આવે તેથી આ તાળું ખુલે હો
મારી ભીલવાડામાંથી મારી નાચ આવી તાળું ઉઘડ્યું તેથી મારી નાચે કીધું જી રાજભાઈ રવાય તો બાપ તાળું નહીં ખોલે હશે બાપ તેથી મારા બાપના દીકરા મારા દીકુભાઈના આંગણે સૌ નાજે કીધું કે ભાઈ હવે હાલો આ જગ્યામાંથી હેઠા ઉતરી જાય ધીરે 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 હેઠા ઉતર્યા પગમાંથી ધરતી ખસવા લાગી હતી શું અમારા ગુણાભાઈ રાજ જાય ને કોઈ વાતે આ જગતમાંથી એક દી દાદાએ પ્રમાણ હતું કોઈ વાતે હવાર પડે નહીં સાયુનો જૂનો મેળો બનાવ્યો ગુણાભાઈ પોતાના ભાગલ ઝૂંપડે મારા દિલમાં યાદ આવ્યા ગુણેશભાઈ કે ટીકુભાઈ કહા કે ગુણાભાઈ ને બોલાવો ને અમે નાના નાના પંખીડા હતા રાત એના ઘરે આંગણે આવ્યા ગુણાભાઈ કહા કે દાદાના દર્શન કરવા નીકળ્યો છો તાળું ખુલ્લું નહીં બાપ કે નો ખુલ્લું ના ના કે લાઈટ નીકળા પાટ લાઈ તો પાટ નાખ્યો ઈ મોતીડા યારણ માથે જાય એની માથે ઘરના ઘા પડે હાચા હોય ઈ તો હમુના બહાર આવે ખોટા હોય યારણની માલપા હમાઈ જાય દુલાભાઈ પણ સત્ય માટે સંકટ પડે છે દુઃખ પડે છે સહન કરવું પડે છે રવાડા મારા ધારવાળા રખા મારા ભીલવાળા ના ધરી યા ધરી મટી છે બાબા ધરી એક કલમ મારા ધારવાળા બોલા કે મારા વિશ્વાસી એક દી મારા રખાની બતાવી લીધી બીસની બાપ પણ જોજે હો કોઈ આપની કરીશ નહીં કોઈ મળની કરીશ નહીં કોઈ મરણ ખાનો સ્વાર્થ રાખીશ બિન સ્વાર્થે મારા શરણોમાં આય નહીં ફૂલનો હાર નહીં ગુગળનો કાંઠો નહીં શ્રી બસ તારા સ્વાર્થે મારા રખાના મંડળાનું તાળું ખોલવા મળ્યો એમ તાળા નહીં ખુલે મારા રખા શ્યામલા પણ જોજે બાપ નવખંડ ધરતીમાં જા અમારા પાલિતાણાના પાદરમાં નહીં ઉધારવાળો રખો કેવા હોય તો એકનો 100 કે જા જા સ્વાર્થ રાખીશ ની નવખંડ ધરતીમાં કોઈ ગરીબ હોય મારી નાચ મારા રખાના નામના કોઈ પુકાર પાડે ને ત્યાં જઈને ઉભો રહેજે હો માયા વાલી કરીશ ની ધનવાલું કરીશ ની મારા રખાનો દેવીનો થઈને રહેજે મારી નાચનો વાલો આવ્યો થઈને રહેજે એક દી મારો હગડે જો ભાત પાડતો પાછો પડું આ મારા મંડળાનું તાળું નહીં મારી નાચ એક દી તારા ભવે ભવના જો તાળા ખોલતો પાછો પડું ને તેથી હું પાલિતાણાનો ધણી ધારવાળા રખાને તાજમ કરીશ ની બાપ આ બોલી જ્યાં ગુણાભાઈના મુખમાંથી એટલા શબ્દ પડે તો એક બાળક દોડીને આવ્યું કે દાદા
કે તાળું ખુલી ગયું ઈદ સાવી કે ધારમાં તાળું ખુલી ગયું ઈદ સાવી ખુલ્લું નવી સાવી નો ખુલ્યું ઈ મારા દાદાનો પરસો એનો પ્રમાણ એની બોલી કે જા ભાઈ મારા સોગંદના રખાના ગુણગાન ગાજે ને અમને રખાને વાલું છે અમે વાલા જ આયા છીએ અમે તો એકના એક છીએ પડે મારા રખાનો વાય કઈ આવે મારા ધારાવાળા વાય કઈ આવે પાતળા પવનથી જીના હીરામાં હીરા પણ જોજે મને ત્યાં શું વાલી મારી દેવાનો વાલી મારા ગણવત તારો ગણપત નો હિસાબ તારા ભવના તાળા ખજાનો પણ મારી નાજની દીકરી ત્યારે ધારવાળા દાદા બોલે અમે હાડાકડી વસ્તી નથી હાડાકડી કે કેજે મારી રાજના ભીલવાડાની ધરતીમાં મારા ધારવાળા રખાની માથે વિશ્વાસ રાખે મારા જાપોતના રખા માથે વિશ્વાસ રાખે દેશ જાય પરદેશ જાય લાજ જાય એના નાના નાના બસની જીવાઈ જવા દો કોઈ જગતમાં વેરું કાઢે ને વેરુનો ઉતાર લેતો પાછો પડું તેની મને પાલિતાના રખાની કોઈ તાજબ નો કરશે મારી નાજ મને કોઈ કી માથે કરબંધ મૂક્યો નહીં મારી નાજનો સુખનો સાયો દાદા બોલે એકદી મારા રખા માથે વિશ્વાસ રાખે મારી નાજ મારા જાપોતના રખા માથે મારા ધારવાળા રખા માથે દુઃખની ઘડીઓ હેરી લઉં પલ્લની માલપા અમાર આમો રોપી સતનું પાણી પાજો અને ઈ દસને રોટલી રૂમારી દેવાનું ને ખવડાવ તો પાછો પડું તેથી આ જગ્યાની માલપા મને મુઠ્ઠી કરું કોઠી નહીં બાપો નહીં બાપો
કે એકદી તારી માંડલી તારી બોલી એનો શ્યામ જેની હાથમાં ઢાંકણી હોય જેના હાથમાં શરીર હોય એને પાલન કરી દેવું પડે પણ હાથમાં ઢાંકણી લઈ દેવના શરણોમાં ઉભા ગઈ માનવે છે મારી અમે આવડી નો આવડી તારી નાચ તારી વસ્તુ છે દાદા દેવી બાપ ધર્મ ધરી આજે આ જગતમાં એક વિશ્વાસી એક સગળ પુરુષ